नमस्कार विद्यार्थी मित्रों, तो आजना लेक्चरमां आपणे कोष्ठांतવી સમુદાય, આપણો બીજો સમુદાય વિશે આપણે અભ્યાસ કરવાનો છે. કાલે આપણે છ છિદ્ર અથવા તો છિદ્રકાય સમૂહ જેને કહેવામાં આવે છે એનો અભ્યાસ કર્યો હતો કે જે કોષીય રચના ધરાવતા હતા. હવે આપણે છે એ આજના લેક્ચરમાં એ કોષ્ઠાંતવી સમુદાય વિશે અભ્યાસ કરવાનો છે. તો એના અમુક ઘણા બધા મતો પ્રાણીઓને મૂકવામાં આવેલા છે, પરંતુ આપણે બે આકૃતિઓ દ્વારા એના વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ જોઈએ તો કે નિવાસસ્થાન કેવું ધરાવ્યા, કોષ્ઠાંતવી સમુદાય છે એનું નિવાસસ્થાન કેવું છે. તો કે ખારું પાણી કે મીઠું પાણી, ખારા પાણી, ખારું કે મીઠા પાણીમાં નિવાસ કરે છે. એટલે કે એમ કહી શકો તમે જલીય કે દરિયાઈ નિવાસ સ્થાન ધરાવે, આમ પણ તમે એને લખી શકો. પછી ત્યારબાદ જોઈએ તો તે અરીય સંમિતિ ધરાવે. અરીય સંમિતિ એટલે કે બે સરખા ભાગ પડી શકે, પરંતુ એવું જરૂરી નથી. અહીં વચ્ચેથી બે સરખા ભાગ પડો તો એવું જરૂરી નથી કે આ ભાગ છે એ આના જેવો દેખાય. પછી આમાં પણ બે સરખા ભાગ પડી શકે, આ ભાગ આના જેવો દેખાય એવું જરૂરી નથી. ડાબો અને જમણો ભાગ સરખો જ દેખાય એવું નથી, પરંતુ એના બે સરખા ભાગ પડી શકે. એટલે કે અરીય સંમિતિ ધરાવે. પછી જોઈએ તો કે આ પ્રાણીઓને કોષ્ઠાંત્રી કેમ કહેવામાં આવે, પહેલાં તો એ જોઈએ. તો કે એ એક કોષ્ઠાંત્ર નામની છે ને એક પાચન માર્ગ, એટલે કે ખોરાક સંગ્રહી એક અન્ન માર્ગ ધરાવે. એના વચ્ચેના ભાગમાં છે એ આખો આ પોલાણનો એક ભાગ હોય, અહીંયા વચ્ચે છે એ એનો કોષ્ઠાંત્રી ગુહા હોય, તો એટલા માટે એને કોષ્ઠાંત્રી કહેવામાં આવે. તો કે એનો પાચન માર્ગ તરીકે કોષ્ઠાંત્ર ગુહા ધરાવે માટે તેને કોષ્ઠાંત્રી કહેવામાં આવે. આ સમુદાયને કોષ્ઠાંત્રી કહે છે એના ઉપરથી. પછી આને ઘણી વખત આ કોષ્ઠાંત્રી સમુદાય છે ને એને દંશકો કરીને પૂછાય કે દંશકો વિશે વર્ણાવો. તો દંશકો એટલે કોષ્ઠાંત્રી થાય, તો એનું બીજું નામ છે એ દંશકો છે. એ દંશકો નામ શેના ઉપરથી આપવામાં આવ્યું, તો કે જો આ સૂત્રાંગો કહેવામાં આવે છે. આજે તો આ સૂત્રાંગો એવી રચના છે ને એના કારણે એને દંશકો, દંશકોનો અર્થ થાય સૂત્રાંગો અથવા તો ડંખ કોષો. તો એ દંશકો નામ શેના ઉપરથી, તો કે એ જે સૂત્રાંગો ધરાવે એ સૂત્રાંગો, એ સૂત્રાંગોને બીજું કેવું હોય તો ડંખી ડંખ ડંખ કોષો કે ડંખી કા પણ કહેતા હોય છે, ડંખી ગા પણ કહેતા હોય, એવું અલગ અલગ નામ હોય, પણ આપણે સામાન્ય રીતે એક નામ ઉપયોગ કરીએ કે ડંખ કોષો પણ એને કહેવામાં આવે છે. હવે એ સૂત્રાંગો કે ડંખ કોષો કયો, એનું શું, એના કાર્ય શું હોય, શા માટે આવેલા હોય, તો કે એની પ્રતિરક્ષા માટે, એટલે કે રક્ષણ માટે. અને બીજું તો કે કોઈ બીજા સજીવો છે કે જેનો આ જેલીફિશ છે, સમુદ્ર ફૂલ છે, એ ખોરાક તરીકે ઉપયોગ કરે તો એ અન્ય સજીવનો ખોરાક માટે પકડવા એનો ઉપયોગ થાય. આ સૂત્રાંગો દ્વારા કોઈ ખોરાક સૂક્ષ્મ જીવો હોય તો એ પકડી લે, તો એ ખોરાકને પકડવા અને પોતાના રક્ષણ માટે છે એ સૂત્રાંગોનો ઉપયોગ કરે છે. હવે એ કોષ કેવી રીતના પાચન કરે, તો કે એક પ્રકારનું એક એનું આયોજન કેવું હોય શરીરનું, તો કે પેશીય સ્તરનું આયોજન ધરાવે.
પેશીય સ્તરનું આપણે આગળ છદ્મમાં જોયું તો એ કોષીય સ્તરનું હતું, આમાં શું તો કે પેશીય તંત્ર હોય આખું એમ, તો પેશીય સ્તરનું આયોજન ધરાવે. પછી નેક્સ્ટ તો કે અંતઃ પાચન પણ કરી શકે, એટલે શરીરની અંદર પણ પાચન કરે ને બહિ પાચન એના બહાર જે કંઈ કોષો હોય તો એ પણ પાચન કરી શકે, એટલે અંતઃ પાચન અને બહિ પાચન ધરાવે છે. કે એના પેશીના કોષો હોય તો એ કોઈ પેશી ખોરાકના કણોનો ભૂક્કો કરી નાખે અને અંત એની જે પાચન માર્ગની કોષ્ઠાંતર ગુહા છે એમાં પણ પાચન થાય, તો એ અંત પાચન અને બહિર પાચન, એટલે કે એના દાખલા તરીકે આ ભાગ છે તો આમાં પાચન પણ થાય અને અંદરના ભાગમાં પણ થાય, આમાં પણ થોડાક કણો એ સૂક્ષ્મ કરી શકે અને એની ગુહા પણ પાચન કરવા માટે જવાબદાર છે, એટલે અંત પાચન અને બહિર પાચન છે એ ધરાવે છે. પછી જોઈએ નેક્સ્ટ આપણે કે થોડુંક આપણે રિવિઝન કરી લઈએ. નિવાસસ્થાન તો કે ખારું કે મીઠું પાણી, એટલે કે જલીય કે દરિયાઈ નિવાસસ્થાન, અરીય સંમિતિ, એનું કોષ્ઠાંતર સમૂહ કેમ કહેવાય તો કે કોષ્ઠાંતર નામની અથવા તો અન્ન માર્ગ કે પાચન માર્ગ જેવી એક ગુહા ધરાવે મધ્યમાં એટલા માટે. પછી દંશકો એટલે કે સૂત્રાંગો ધરાવે, એને ડંખકોષો પણ કહેવામાં આવે છે. હવે જો ખાસ આ જે ઘણીવાર આ જે ડંખકોષો છે ને એ ઘણીવાર છે ને એ વિષ પદાર્થ ઝેરી તત્વો પણ ધરાવે, એ પાઠ્યપુસ્તકમાં નથી પરંતુ ઘણા પ્રાણીઓ એવું હોય છે તો એ ઝેરી વિષદ્રવ્ય ઝેરી પદાર્થ, વિષદ્રવ્ય એટલે કે ઝેરી પદાર્થ જ થાય એનો અર્થ, તો એ ઝેરી દ્રવ્ય પણ ધરાવે છે. પછી સૂત્રાંગો છે એનો ઉપયોગ શું કરે તો કે પ્રતિરક્ષા અને અન્ય સજીવના ખોરાક માટે. પછી પેશી સ્તરનું આયોજન ધરાવે, અંતર પાચન અને બહિ પાચન એ ધરાવે છે. પછી નેક્સ્ટ તો કે એ અલગ એની અંદર છે એ છત્રક અને પુષ્પક જેવી રચના પણ ધરાવે છે. પછી ખાસ તો એ છે ને આ બહિકોષીય છે, બહુકોષીય છે અને એ કઈ રીતના તો કે એકાકી કે મુક્ત, એકાકી કે મુક્ત એ બંનેનો અર્થ એક જ થાય, એટલે કે એકલા મુક્ત રીતે, એટલે કે એકલા એકાકી એટલે કે પણ એકમાં, એકાકી એટલે કે મુક્ત કે વસાહતી સ્વરૂપે. જોવા મળે કેવા હોય તો કે બહુકોષીય હોય અને એકાકી કે વસાહતી સ્વરૂપે જોવા મળે, એટલે કાં તો છે એ દાખલા તરીકે કોઈ જેલી ફિશ છે, સમુદ્ર ફૂલ છે, એ એકલું પણ હોય અથવા તો એના એના જેવા ઘણા બધા એક સરખા સજીવો છે એ બાજુ બાજુ ઘણા બધા પણ રહેતા હોય એમ, તો એ એકલા પણ હોય અને વસાહતી સ્વરૂપે પણ હોય છે. પછી જોઈએ કે એ છત્રક અને પુષ્પક જેવી રચના ધરાવે, છત્રક અને પુષ્પક પછી છત્રક કેમાં હોય તો કે છત્રક જેવી જે રચના છે એ જેલી ફિશમાં, તમે ઉદાહરણ પણ લખી શકો આ જેલી ફિશ તો કે છત્રક. પછી પુષ્પક જેવી રચના તો કે પુષ્પક જેવી રચના છે એ કેવી હોય તો કે પુષ્પ આકારની, અને એ પુષ્પક છે એ એમાં હોય તો કે સમુદ્ર ફૂલમાં. ફૂલની અંદર પછી પુષ્પક છે એ પુષ્પ આકારનું સમુદ્ર ફૂલમાં રચના હોય, જેલી ફૂષમાં છત્રક આ કેવું હોય છત્રી આકારનું આકારની રચના હોય છે. પછી પરવાળા જેવા સજીવોનું જે આવરણ છે એ કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું હોય, આવરણ છે એ ધરાવે છે. પરવાળા ઘણીવાર તમે દરિયામાં જોયા હોય એવા પરવાળા રીફ હોય, કોરલ રીફ પણ એને કહેવામાં આવે, તો એનું ઉપરનું જે આવરણ છે ને એ કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું હોય છે. હવે એ આ બંને આ જે સજીવો છે એ
આમ તો જોઈએ તો કે છત્રક પુષ્પક જેવી રચના ધરાવે અને એક છત્રકમાંથી ઘણી વખત છે એ આમ તો એ અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન બંને કરે છે. અને આપણે પહેલાં તો એ જ લખી દઈએ. અલિંગી અને લિંગી પ્રજનન કરે એમાં કઈ રીતના હોય તો કે અલિંગી પ્રજનન છે ને એના દ્વારા છે ને એક કોઈ આમ કે અવખંડન જેવી પ્રક્રિયા કરે, જ્યારે લિંગી પ્રજનનમાં છે ને બે અલગ અલગ જન્યુઓનું જોડાણ થઈ અને ફલિતાંડ બનાવે ને એમાંથી નવો સજીવ બને. પરંતુ એક અબોલિયા નામનો જે સજીવ છે એમાં કઈ રીતના હોય તો કે છત પુષ્પક હોય ને પુષ્પક જેવી રચના બનાવે તો એ પુષ્પક માંથી અલિંગી રીતે છત્રક જેવી રચના બનાવે. અને છત્રક માંથી લિંગી પ્રજનન કરી પુષ્પક જેવી રચના બનાવે. એ અમુક આવા એવા સજીવો છે, ઉદાહરણ તરીકે અબોલિયા. એમાં શું થાય તો કે જો આવી રચના હોય ને તો એ પેલા આવી રચના ધરાવે ને તો એમાં છત્રકમાંથી છે એ શું કરે તો કે લિંગી પ્રજનન કરીને પુષ્પક બનાવે, ને પુષ્પક હોય ને તો એમાંથી છે એ અલિંગી પ્રજનન કરી અને છત્રક બનાવે. એવું અમુક સજીવમાં જોવા મળે તો એ લિંગી અને અલિંગી પ્રજનન પણ કરે છે. એના આના ઉદાહરણ જોઈએ. આપણે ઉદાહરણ સાઈડમાં લખી નાખીએ. આ જેલીફિશ છે, આ સમુદ્ર ફીલ છે, એનું તમે આ છત્રી જેવો આકાર એટલે એને છત્રક, આ પુષ્પ જેવો આકાર એટલે એને પુષ્પક કહેવામાં આવે. તો આના ઉદાહરણ આપણે અહીં સાઈડમાં લખી દઈએ. ફિરંગી, મનવાર, પછી સમુદ્ર ફૂલ, પછી ગોર્ગોનિયા. ફિરંગી મનવાર, પછી સમુદ્ર ફૂલ ગોર્ગોનિયા, પછી પરવાળા પણ આમાં આવે એટલે કે કોરલ રીફ પણ એને કહેવામાં આવે છે. પછી મિદ્રીના પણ આની અંદર આવે. આ બધા સજીવોના નામ છે આવા. પછી જેલીફિશ પણ આની અંદર આવે. પછી ત્યારબાદ છે પેન્ટુલામાં આવશે, આમાં પેન્નાટુલા. તો આ દરેક છે એ આના ઉદાહરણો છે. આમ તો ફિરંગી મનવાર, સમુદ્ર ફૂલ ગોર્ગોનિયા, પરવાળા, મિડીના, જેલીફિશ, પેન્નાટુલા, તો આ દરેક એના ઉદાહરણો છે. એ આપણે આની અંદર સમાવેશિત થાય છે. તો ઉદાહરણ પણ ઘણી વખત એકલા પૂછાઈ શકે એટલે યાદ રાખવાના. તો આપણે થોડુંક આનું ફરીવાર રિવિઝન કરી લઈએ તો કે આ બાબત બાકી રહેતી હોય તો એ પણ આપણે ફરીવાર આવી જાય. તો સૌપ્રથમ તો જોઈએ તો કે કોષ્ઠાંત્રી સજીવોને બીજું શું કહેવાય. ઘણી વખત દંશકો કરીને આવે, સોરી, દંશકો તરીકે પણ પૂછાય છે. નિવાસસ્થાન તો કે ખારા કે મીઠા પાણીમાં, જલીય કે દરિયાઈ નિવાસસ્થાન ધરાવે. પછી અરિય સંમિતિ ધરાવે. પાચન માર્ગ તરીકે તો કે કોષ્ઠાંત્ર ગુહાઓ, એટલા માટે આ સજીવને કોષ્ઠાંત્રી સજીવો કહેવામાં આવે છે. દંશકો કેમ કહેવામાં આવે તો કે સૂત્રાંકો કે ડંખ કોષો ધરાવે છે તો એટલા માટે છે એને દંશકો કહેવાય. એ ડંખ કોષો શું કરે તો કે ડંખ કોષો છે ને એ ઝેરી વિષનો પણ ઘણીવાર સ્ત્રાવ કરે છે. સૂત્રાંગો છે એ શા માટે હોય તો કે પ્રતિરક્ષા અને સજીવોના ખોરાકને પકડવા દ્વારા, એનાથી ઇઝીલી એ પકડી શકે. હવે એક ખાસ હજી એક બાબત રહી જાય છે. અહીંયા સાઈડમાં લખી દઉં કે એ ખાલી એને એક બહાર ખુલવા માટે છે ને એ અધો મુખ આવેલું હોય. તો એ અધો મુખ એટલે કે અહીંયા નીચેની બાજુ અથવા તો અહીંયા ઉપર આ અધો મુખ કહેવામાં આવે. એક જ ભાગ છે કે જે છે ને એ ખાલી ખુલે છે કે ત્યાંથી છે એના ઉત્સર્ગ પદાર્થનો નિકાલ પણ થાય અને કોઈ ખોરાક અંદર પ્રવેશે પણ છે. તો એ આ એક જ એક માર્ગ ખાલી બહાર ખુલે છે અધોમુખ નામનું. પછી પેશીય સ્તરનું આયોજન ધરાવે. અંતઃપાચન અને બહિપાચન થાય છે. ડંખ કોષો ઝેરી વિષ દ્રવ્યનો સ્ત્રાવ કરે ધરાવે છે.
પછી એ બહુકોષીય એકાકી કે વસાહતી સ્વરૂપે જોવા મળે, ઘણી બધી સંખ્યામાં હોય અથવા તો એકલ પણ મુક્ત એટલે કે એક સંખ્યામાં પણ હોય. છત્રક અને પુષ્પક જેવી રચના ધરાવે. છત્રક ઉદાહરણ તરીકે જેલીફિશ અને પુષ્પક એટલે કે સમુદ્ર ફૂલ. પછી પુષ્પક એ પુષ્પ આકારનું હોય અને છત્રક છત્રી આકારનું હોય. પરવાળા છે એ કેલ્શિયમ કાર્બોનેટનું આવરણ પણ ધરાવે છે. અલિંગી અને લિંગી પ્રકારનું પ્રજનન થાય છે. અબોલિયા જેવા સજીવમાં પુષ્પક એ અલિંગી રીતે છત્રક જેવી રચના બનાવે અને છત્રક એ લિંગી પ્રજનન કરીને પુષ્પક જેવી રચના પણ બનાવે. અને એના ઉદાહરણો છે એ ફિરંગી મનવાર, પછી સમુદ્ર ફૂલ, ગોર્ગોનિયા, પરવાળા, પછી મિડ્રીના, જેલીફિશ અને પેનાર્ટુના એ છે અહીંયાના ઉદાહરણો છે. તો એમાં આવી એકાદ બે આકૃતિ, બધી તો જરૂર નથી, તમે પણ એક બે આકૃતિ દોરો તો સારું પડે. આ પ્રશ્ન છે 3 માર્કની અંદર કાં તો 5 માર્કમાં આ પ્રશ્ન પૂછાઈ શકે. મોસ્ટ ઓફ તો 3 માર્કમાં જ આ પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. અને એમાંથી 2 માર્કનો કોઈ ઉદાહરણ છે એકલા લખવાના એવા પણ પ્રશ્ન આમાં પૂછાઈ શકે. તો આપણે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો. તો તમે કંઈ ખ્યાલ ન આવે તો મને આમાં જાણ કરજો. થેન્ક યુ.